नमस्कार मित्रों, जय माताजी। नवरात्रिना नव दिवस आ वस्तु खास करो, आपणे जाणता अजाणता કેટલાક એવા કાર્ય કરીએ છીએ જે નવરાત્રિના શુભ સમયમાં ન કરવા જોઈએ। તો આવો જાણીએ માતાના પવિત્ર પર્વમાં શું કરવું અને શું ન કરવું। તો નવરાત્રિના દિવસોમાં શું કરવું। પહેલું, દરરોજ મંદિર જવું। નોરતામાં દરરોજ માતાજીના મંદિરમાં જઈને માતાનું ધ્યાન કરવું જોઈએ અને આપણા પરિવારની ખુશી માટે પ્રાર્થના માતાજીને કરવી જોઈએ। બીજું, દેવીને જળ ચડાવવું। શાસ્ત્ર કહે છે કે દરરોજ સાફ જળ નવરાત્રિમાં માતાજીને અર્પિત કરવામાં આવે તો આ કાર્યથી માતાજી જલ્દી પ્રસન્ન થઈ જાય છે। ત્રીજું, ઉઘાડા પગે રહેવું અને સ્વચ્છ કપડાનો પ્રયોગ કરવો। જો તમે ઘરમાં જ રહો છો અને બહાર જતા નથી તો તમે સ્વચ્છતાની દ્રષ્ટિએ ઉઘાડા પગે રહેવું જોઈએ, સાથે જ સાફ અને પવિત્ર કપડાનો પ્રયોગ દરેક માણસે કરવો જોઈએ। ચોથું, નવ દિવસ સુધી વ્રત રાખો। આજે આ વાત વિજ્ઞાન પણ માને છે કે માણસ જો ઉપવાસ રાખે તો આ કાર્યથી શરીરની સફાઈ થઈ જાય છે। બીજી તરફ ભક્તિની નજરે પણ ઉપવાસ ખૂબ મહત્વપૂર્ણ છે। આજે કળિયુગમાં ઉપવાસ એક રીતની તપસ્યા છે। પાંચમું, નવ દિવસ સુધી દેવીના ખાસ શૃંગાર કરવા। નવરાત્રિમાં માણસે નવ દિવસ સુધી દેવી માતાજીનો ખાસ શૃંગાર કરવો જોઈએ। શૃંગારમાં માતાના વસ્ત્ર, ફૂલોની માળા, હાર અને નવા વસ્ત્રોથી માતાજીના શૃંગાર કરાય છે। અષ્ટમી પર ખાસ પૂજન અને કન્યા ભોજન કરાવવું। માતાજીના આઠમના દિવસે માતાજીની ખાસ પૂજાનું આયોજન કરવું શુભ જણાવ્યું છે। આ પૂજા માટે કોઈ બ્રાહ્મણની મદદ લેવાય તો ઉત્તમ રહે છે અને જો બ્રાહ્મણ ના હોય તો પોતે માતાના સ્ત્રોત અને ધ્યાન પાઠ કરવા જોઈએ। માતાની અખંડ જ્યોત પ્રગટાવવી। નોરતામાં માતાજીની અખંડ જ્યોત જો ગાયના દેશી ઘીથી પ્રગટાવવામાં આવે તો માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે। પણ જો ગાયનું ઘી નથી તો બીજા ઘીથી માતાની અખંડ જ્યોત પૂજા સ્થાન પર જરૂર પ્રગટાવવી જોઈએ। આઠમું, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું। નોરતામાં એક વાતનું ખાસ ધ્યાન બધાએ રાખવું જોઈએ, જો તમે વ્રત કરો છો કે નહીં પણ આ નવ દિવસોમાં દરેક માણસે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ। નવમું, સૌ પ્રથમ તમારે સ્ત્રીઓનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે નવરાત્રિ એક એવો તહેવાર છે જેમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે। આથી આ તહેવાર તમારી આસપાસની મહિલાઓનું સન્માન કરવાનો હોવો જોઈએ। માત્ર આ નવ દિવસો માટે જ નહીં પરંતુ મા દુર્ગાના દિવ્ય આશીર્વાદ મેળવવા માટે હંમેશા સ્ત્રીઓનું સન્માન કરવાનું યાદ રાખો। દસમું, યાદ રાખો, શાંતિપૂર્ણ ઘર આખા વર્ષ માટે સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે। તમારા ઘરમાં નવરાત્રિના નવ દિવસ દરમિયાન કોઈ પણ પ્રકારની તકરાર, મતભેદ કે ઝઘડાથી દૂર રહો। અગિયારમું, જો તમે નવ દિવસ સુધી અખંડ જ્યોતિનું પાલન કરો છો તો ખાતરી કરો કે તમે પૂજાના કોઈ પણ નિયમો અને ધાર્મિક વિધિઓનું ઉલ્લંઘન કરતા નથી। બારમું, મા દુર્ગાનો પ્રસાદ જમતા પહેલાં નાની છોકરીઓને ચઢાવવાની સલાહ આપવામાં આવે છે। તેરમું, સુનિશ્ચિત કરો કે તમે મા દુર્ગા માટે જે પણ પ્રસાદ બનાવો છો તેમાં લસણ અને ડુંગળી ન હોવી જોઈએ। ચૌદમું, નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તસતીના શ્લોકનો પાઠ કરવો પણ શુભ માનવામાં આવે છે, જો કે ખાતરી કરો કે તમે તે યોગ્ય રીતે કરો છો। જો તમને ખાતરી ન હોય કે તમે તે યોગ્ય રીતે કરી શકો છો કે નહીં તો તે નિષ્ણાંત પંડિત દ્વારા કરાવવાનું શ્રેષ્ઠ છે। પંદરમું, નવરાત્રિના નવ દિવસ દરમિયાન દારૂ અને તમાકુ પર દૂર રહેવું જોઈએ। સોળમું, એવું પણ કહેવાય છે કે જે અનુષ્ઠાન વિધિનું પાલન કરે છે તેને આ શુભ સમય દરમિયાન સૂવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે। દોસ્તો ધન્યવાદ। અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી યુટ્યુબ તથા ફેસબુક પેજને સબસ્ક્રાઇબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં। ધન્યવાદ।